हेलो फ्रेंड्स, वेलकम टू वर्धमान ट्यूटोरियल्स यूट्यूब चैनल। मित्रों, थोड़ा दिवस गैप पड़ी गयो ते बदल माफ़ी मागू छूँ, पण हवेथी गैप नहीं पड़े एनो पूरतो प्रयत्न करवामां आवशे। आजे आपणे आ विडियोमां फंक्शन विषे समजशुं। फंक्शन आपणे आजथी नवो टॉपिक, नवुं चेप्टर स्टार्ट करवानुं छे। फंक्शन एटले शुं? फंक्शन एटले एक प्रोग्रामनो भाग, कोई एक प्रोग्रामनो नानो एवो भाग के जे कोई एक चोक्कस कार्य करतुं होय एना माटे स्टेटमेंट्स फंक्शननी अंदर लखेला होय, जेने आपणे फंक्शन कहीए छीए। एटले के ए फंक्शन इज ए कलेक्शन ऑफ स्टेटमेंट्स विच परफॉर्म्स ए स्पेसिफिक टास्क। आवुं एक सिंपल कही सकीए, पण आपणे एनी थियरी समजीए पहेला, त्यारबाद आपणे एने प्रेक्टिकली समजीए। तो सौप्रथम आपणे फंक्शननी थियरी समजशुं। फंक्शन शुं छे, फंक्शन केवी रीते लखाशे, फंक्शननो उपयोग क्यां थशे, आ बधी वस्तु आपणे थियरिटिकल समझीए। फंक्शन ए फंक्शन इज ए ब्लॉक ऑफ कोड that performs a particular task। घણા બધા સ્ટેટમેન્ટનો સમૂહ કે જે કોઈ એક ચોક્કસ કાર્ય કરતા હોય, ચોક્કસ કાર્ય પૂર્ણ કરવા માટે ઘણા બધા સ્ટેટમેન્ટ્સ લખેલા હોય, જેને આપણે ફંક્શન કહેશું। ઇન સી we can divide a large program into the basic building blocks known as functions। સી લેંગ્વેજ અને બીજી ઘણી બધી લેંગ્વેજમાં કોઈ એક મોટો પ્રોગ્રામ હોય તો એ મોટા પ્રોગ્રામને આપણે નાના નાના ફંક્શન્સમાં ડિવાઈડ કરશું અને એ બધા ફંક્શન્સને એકબીજા સાથે એવી રીતે જોડશું કે જેથી કરીને આખો પ્રોગ્રામ પરફેક્ટલી રન થઈ શકે। ધ ફંક્શન કન્ટેન્સ ધ સેટ ઓફ પ્રોગ્રામિંગ સ્ટેટમેન્ટ્સ ઇન્ક્લોઝડ બાય કર્લી બ્રેસીસ। ફંક્શન્સ હંમેશા છગડિયા કૌંસની અંદર સ્ટેટમેન્ટ્સ લખીને ક્રિએટ થશે। A function can be called multiple times to provide reusability and modularity to the program। Modularity એટલે પ્રોગ્રામને નાના નાના પાર્ટમાં ડિવાઈડ કરવા તે, અને reusability એટલે એકનું એક ફંક્શન તમે ગમે તેટલી વખત કોલ કરી શકો, એટલે કોડને તમે રીયુઝ કરી શકો। The function is also known as procedure or subroutine in other programming language। ફંક્શન બીજી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં પ્રોસિજર અથવા સબરૂટીન તરીકે પણ ઓળખાશે। ટાઈપ્સ ઓફ ફંક્શન્સ। ધેર આર ટુ ટાઈપ્સ ઓફ ફંક્શન્સ ઇન સી લેંગ્વેજ। સી લેંગ્વેજની અંદર બે ટાઈપના ફંક્શન્સ છે, એક લાઇબ્રેરી ફંક્શન્સ અને બીજું યુઝર ડિફાઇન્ડ ફંક્શન્સ। લાઇબ્રેરી ફંક્શન્સ કોને કહેવાશે અને યુઝર ડિફાઇન્ડ ફંક્શન્સ કોને કહેવાશે, એના વિશે થોડું લખાણ સમજો। લાઇબ્રેરી ફંક્શન્સ આર ધ ફંક્શન્સ વિચ આર ડિક્લેર્ડ ઇન ધ સી હેડર ફાઇલ્સ such as printf, scanf, clr, scr, getS, pow, strcpy, getch, etc। જુદી જુદી હેડર ફાઇલમાં જે ફંક્શન્સ આપણને પહેલેથી મળેલા છે, જે ફંક્શન્સ સી લેંગ્વેજ ઇન્સ્ટોલ કરતી વખતે આપણને આપે છે, એ બધા ફંક્શન્સ રેડીમેડ ફંક્શન્સ અથવા લાઇબ્રેરી ફંક્શન્સ અથવા એને તમે બિલ્ટ ઇન ફંક્શન્સ પણ કહી શકો। બીજી ટાઈપ છે યુઝર ડિફાઇન્ડ ફંક્શન્સ, UDFs। User defined functions are the functions which are created by the C programmer so that programmer can use it many times। User defined functions ને શોર્ટમાં કહેવાશે UDF, અને user defined functions પ્રોગ્રામરે પોતાની જરૂરિયાત પ્રમાણે ડેવલપ કરેલા હોય અને પ્રોગ્રામર user defined functionsનો ઉપયોગ ઘણી બધી વખત પોતાના પ્રોગ્રામ્સમાં કરી શકે। It reduces the complexity of a big program and optimizes the code। યુઝર ડિફાઇન્ડ ફંક્શન્સ મોટા કોઈ પ્રોગ્રામની જટિલતા, અટપટું કોઈ મોટો પ્રોગ્રામ હોય એને સરળ કરી દેશે। નાના નાના ફંક્શન્સમાં ડિવાઈડ કરી દો એટલે બધાય ફંક્શન્સ સેપરેટલી વર્ક કરે, એટલે બધા ફંક્શન્સનું કાર્ય અલગ અલગ થઈ જશે અને બધા ફંક્શન્સને પાછા જોડી અને આખો પ્રોગ્રામ આપણે રન કરી શકીએ। યુઝર ડિફાઇન્ડ ફંક્શન્સ આર ડિવાઇડેડ ઇન્ટુ ફોલોઈંગ સબ ટાઈપ્સ। યુડીએફની પાછી 4 સબ ટાઈપ છે: ફંક્શન વિધાઉટ આર્ગ્યુમેન્ટ, no return value, function without argument with return value, function with argument no return value અને function with argument with return value। આ ચારે ચાર સબ ટાઈપ વિશે આપણે એક પછી એક સમજશું ડિટેલમાં પ્રોગ્રામ કરીને। વિધાઉટ આર્ગ્યુમેન્ટ કોને કહેશું, વિથ આર્ગ્યુમેન્ટ કોને કહેશું, નો રિટર્ન વેલ્યુ કોને કહેશું અને વિથ રિટર્ન વેલ્યુ કોને કહેશું, આ બધી વસ્તુ આપણે ધીમે ધીમે પ્રોગ્રામમાં કદાચ નેક્સ્ટ વિડીયોમાં જ આપણે એને સમજશું। The difference between the library and user defined function is that in C is that
વી ડુ નોટ નીડ ટુ રાઇટ અ કોડ ફોર એ લાઇબ્રેરી ફંક્શન. આ બંને વચ્ચેનો તફાવત શું છે? તો કે લાઇબ્રેરી ફંક્શન્સ આપણે લખવા પડતા નથી. લાઇબ્રેરી ફંક્શન્સનો કોડ ઓલરેડી લખેલો હોય છે, આપણે એનો કોડ લખવો પડતો નથી. ઇટ ઇઝ ઓલરેડી પ્રેઝન્ટ ઇનસાઇડ ધ હેડર ફાઇલ્સ વિચ વી ઓલવેઝ ઇન્ક્લુડ એટ ધ બિગિનિંગ ઓફ એ પ્રોગ્રામ. આ કોડ, લાઇબ્રેરી ફંક્શન્સનો કોડ હંમેશા હેડર ફાઇલ્સમાં અવેલેબલ હોય છે અને એ આપણે આપણા પ્રોગ્રામમાં શરૂઆતમાં ઇન્ક્લુડ કરીએ છીએ. You just have to type the name of the functions and use it along with proper syntax. તમારે ફક્ત ફંક્શનને કોલ જ કરવાનું છે, જે એની સિન્ટેક્સ હોય એ પ્રમાણે ફંક્શનને તમારે કોલ કરવાનું, એટલે ફંક્શન વર્ક કરશે. લાઇબ્રેરી ફંક્શનની વાત છે. પ્રિન્ટએફ, સ્કેનએફ આર ધ એક્ઝામ્પલ ઓફ એ લાઇબ્રેરી ફંક્શન્સ. પ્રિન્ટએફ અને સ્કેનએફ એના એક્ઝામ્પલ્સ છે. હવે યુઝર ડિફાઇન ફંક્શન વિશે કીધું. whereas a user defined function is a type of function in which we have to write the body of a function and call the functions whenever we require the function to perform some operations in our program. યુઝર ડિફાઇન ફંક્શન્સની બોડી આપણે લખવી પડશે, એટલે કે એના સ્ટેટમેન્ટ્સ આપણે લખવા પડશે. એને આપણે કોલ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે એને કોલ કરવું પડશે. ત્યારે યુઝર ડિફાઇન ફંક્શન્સની અંદરના સ્ટેટમેન્ટ્સ એક્ઝિક્યુટ થશે અને કોઈ કાર્ય થશે આપણા પ્રોગ્રામમાં. A user-defined function in C is always written by the user, but later it can be a part of a C library. User-defined function હંમેશા યુઝર દ્વારા ક્રિએટ થયેલું હશે, પણ ભવિષ્યમાં એને તમે Cની લાઇબ્રેરીમાં ઇન્ક્લુડ કરી શકો, એટલે C લાઇબ્રેરી ફંક્શન્સ તરીકેનો ઉપયોગ કરી શકો. એ કેવી રીતે થશે? એના માટે આપણે આપણી પોતાની હેડર ફાઇલ ક્રિએટ કરશું ને એમાં ફંક્શન થશે. જે આપણે ફંક્શન્સનું ચેપ્ટર પૂરું કરીએ ત્યારે આપણે આપણી હેડર ફાઇલ કેવી રીતે ક્રિએટ થશે એ જોશું. ઇટ ઇઝ અ મેજર એડવાન્ટેજ ઓફ સી પ્રોગ્રામિંગ. અને આ મોટો સી પ્રોગ્રામિંગનો એડવાન્ટેજ છે કે તમે તમારા યુઝર ડિફાઇન ફંક્શનને લાઇબ્રેરી ફંક્શન્સ તરીકે ટ્રીટ કરાવી શકો. ઇચ સી ફંક્શન હેઝ ફોલોઈંગ 3 પાર્ટ્સ. દરેક સી ફંક્શન્સની અંદર 3 પાર્ટ હશે. 3 પાર્ટ કયા? પહેલો પાર્ટ ફંક્શન ડિક્લેરેશન, બીજો પાર્ટ ફંક્શન કોલિંગ, ત્રીજો પાર્ટ ફંક્શન ડેફિનેશન. આ 3 પાર્ટ દરેક સી ફંક્શનના હશે જ. પહેલો પાર્ટ સમજો. એ ફંક્શન મસ્ટ બી ડિક્લેર્ડ ઇન એ સી પ્રોગ્રામ ટુ ટેલ ધ કમ્પાઇલર અબાઉટ ધ ફંક્શન નેમ, ફંક્શન પેરામીટર્સ એન્ડ રિટર્ન ટાઈપ. ફંક્શન ડિક્લેરેશનમાં શું હોય? તો કે ફંક્શન ડિક્લેરેશનમાં કમ્પાઇલરને આપણે એવું ઇન્ફોર્મ કરીએ કે ફંક્શનનું નામ આ છે, ફંક્શનની અંદર પેરામીટર્સ આ છે અને ફંક્શનની રિટર્ન ટાઈપ આ છે. આ વસ્તુ આપણે ફંક્શન ડિક્લેરેશનમાં કહેશું, જેની સિન્ટેક્સ કંઈક આ રીતે છે: રિટર્ન ટાઈપ, ફંક્શન નેમ અને આર્ગ્યુમેન્ટ્સ જો કોઈ હોય તો. નેક્સ્ટ, સેકન્ડ સ્ટેપ, ફંક્શન કોલિંગ. ફંક્શન કેન બી કોલ્ડ ફ્રોમ એનીવેર ઇન ધ પ્રોગ્રામ. ફંક્શન તમે પ્રોગ્રામમાં કોઈ પણ જગ્યાએથી કોલ કરી શકો છો. The parameter list must not differ in function calling and function declaration. પેરામીટરનું લિસ્ટ ફંક્શન કોલિંગ અને ફંક્શન ડિક્લેરેશનમાં અલગ ન હોવું જોઈએ. બે મેચ થતા હોવા જોઈએ, બે સેમ હોવા જોઈએ. We must pass the same number of parameters as it is declared in the function declaration. તમે ફંક્શન ડિક્લેરેશનમાં જે રીતે પેરામીટર્સ આપેલા છે એ જ રીતે પેરામીટર્સ ફંક્શન કોલિંગ વખતે આપવાના રહેશે. ફંક્શન કોલિંગ માટેની સિન્ટેક્સ ફંક્શન નેમ અને આર્ગ્યુમેન્ટ્સ જો કોઈ હોય તો. ત્રીજો પાર્ટ, ફંક્શન ડેફિનેશન. ઇટ કન્ટેન્સ ધ એક્ચ્યુઅલ સ્ટેટમેન્ટ્સ વિચ આર ટુ બી એક્ઝિક્યુટેડ. ફંક્શન ડેફિનેશન એટલે તમારે ફંક્શન પાસે શું કાર્ય કરવું છે, એના માટે શું સ્ટેટમેન્ટ્સ લખવાના છે, એ સ્ટેટમેન્ટ્સ તમે ફંક્શન ડેફિનેશનમાં લખશો. ઇટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ટુ વિચ ધ કંટ્રોલ કમ્સ વેન ધ ફંક્શન ઇઝ કોલ્ડ. જ્યારે તમે ફંક્શન કોલ કરો છો ત્યારે ફંક્શન ડેફિનેશનમાં લખેલા સ્ટેટમેન્ટ્સ એક્ઝિક્યુટ થશે. કર્સર તમારું ત્યાં જશે એક્ઝિક્યુટ કરવા માટે ફંક્શનમાં. હિયર વી મસ્ટ નોટિસ ધેટ ઓનલી વન વેલ્યુ કેન બી રિટર્ન ફ્રોમ ધ ફંક્શન. કોઈ પણ ફંક્શન મેક્સિમમ એક વેલ્યુ રિટર્ન કરી શકે અને મિનિમમ 0 વેલ્યુ એટલે કે એક પણ વેલ્યુ રિટર્ન ન કરે. ફંક્શન ડેફિનેશનની સિન્ટેક્સ રિટર્ન ટાઈપ, ફંક્શન નેમ, આર્ગ્યુમેન્ટ્સ જો કોઈ હોય તો, અને નીચે કર્લી બ્રેકેટ્સની અંદર
છગડિયા કૌંસની અંદર સ્ટેટમેન્ટ્સ અથવા ફંક્શન બોડી. નોટ. While defining a function, there is no semicolon after the parenthesis in the function header. જ્યારે તમે ફંક્શન ડિક્લેરેશન કરો છો, ફંક્શન કોલિંગ કરો છો ત્યારે તમે સેમિકોલોન કરશો, પણ ફંક્શન ડેફિનેશન વખતે સેમિકોલોન કરવાનું નથી. અનલાઇક while declaring the function or calling the function. ઓલા બંનેમાં એટલે કે પહેલા બે સ્ટેપમાં સેમિકોલોન કરવાનું છે, છેલ્લા સ્ટેપમાં સેમિકોલોન કરવાનું નથી. હવે એક એક્ઝામ્પલ સરળ સમજવું છે. ફંક્શન. સૌપ્રથમ હેડર ફાઇલ ઇન્ક્લુડ કરશું, ત્યારબાદ મેઇન ફંક્શન લખશું. મેઇન ફંક્શનની અંદર જેમ તમે વેરિયેબલ ડિક્લેર કરો છો એવી રીતે તમારે ફંક્શનને ડિક્લેર કરવાનું છે. માનો કે મારે એક ફંક્શન ડિક્લેર કરવું છે જેની અંદર મારે રિટર્ન ટાઈપ વોઇડ રાખેલી છે, ફંક્શનનું નામ મેસેજ રાખેલું છે અને આર્ગ્યુમેન્ટ્સ એક પણ પાસ કરેલી નથી એટલે કૌંસ ખાલી આવશે. હવે અહીંયા હું એક મેસેજ પ્રિન્ટ કરું છું. બિફોર કોલિંગ ફંક્શન મેસેજ. મેસેજ નામનું ફંક્શન કોલ કર્યા પહેલાં આ મેસેજ પ્રિન્ટ થશે. હવે ફંક્શનને કોલ કરીએ છીએ અને ફંક્શન કોલ કર્યા પછી પાછો એક મેસેજ પ્રિન્ટ કરીએ છીએ આફ્ટર કોલિંગ ફંક્શન મેસેજ. ગેટ ch અને પ્રોગ્રામ પૂરો. હવે આ મેસેજ નામનું ફંક્શન અહીંયા ડિફાઇન કરીએ છીએ, ફંક્શન ડેફિનેશન. આ ફંક્શન મેસેજની અંદર એક ખાલી મેસેજ પ્રિન્ટ કરવો છો. ધીસ મેસેજ ઇઝ પ્રિન્ટેડ ફ્રોમ ફંક્શન મેસેજ અને અહીં ફંક્શન પૂરું કરી દઈએ છીએ. પહેલાં આઉટપુટ જુઓ. આઉટપુટમાં પહેલી લાઈન તમને આ ડિસ્પ્લે થશે, બિફોર કોલિંગ ફંક્શન મેસેજ. પછી ફંક્શન કોલ કરશું એટલે ફંક્શનમાં જશે, ફંક્શનમાં જઈ ફંક્શનના સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરશે એટલે બીજી લાઈન આઉટપુટમાં આવશે, ધીસ મેસેજ ઇઝ પ્રિન્ટેડ ફ્રોમ ધ ફંક્શન મેસેજ. પછી ફંક્શન પૂરું થશે એટલે કર્સર જ્યાંથી ફંક્શન કોલ થયું હતું એના પછીના સ્ટેટમેન્ટ પર આવશે એટલે કે અહીંયા આવશે અને ત્યાર પછી ત્રીજી લાઈન પ્રિન્ટ કરશે આફ્ટર કોલિંગ ફંક્શન મેસેજ. 3 લાઈન આઉટપુટ જુઓ. આ આઉટપુટ છે 3 લાઈન. હવે અગત્યની બાબત, આ પ્રોગ્રામને સમજો. પહેલું સ્ટેપ છે ફંક્શન ડિક્લેરેશન, જે અહીંયા લખેલું છે. આ લાઈન છે એ ફંક્શન ડિક્લેરેશન છે, જેમાં વોઇડ છે એ રિટર્ન ટાઈપ છે એટલે ફંક્શન વેલ્યુ રિટર્ન નહીં કરે એવું ઇન્ડિકેશન થયું છે. મેસેજ છે એ ફંક્શનનું નામ છે, મેસેજ ફંક્શનનું નામ છે અને કાઉન્સ ફંક્શન છે એવું ઇન્ડિકેશન છે કે આ ફંક્શન છે અને કાઉન્સ ખાલી છે એટલે આર્ગ્યુમેન્ટ્સ નથી એટલે વિધાઉટ આર્ગ્યુમેન્ટ્સ કહેવાશે. CLR SCR સ્ક્રીન ક્લિયર કરવા માટે ત્યાર પછી એક મેસેજ પ્રિન્ટ કરશું. હવે આ સ્ટેપ ફંક્શન કોલિંગ છે, આને કહેશું ફંક્શન કોલિંગ. ફંક્શન જ્યારે કોલ કરો ત્યારે અહીંથી કર્સર જશે તમારું ફંક્શનમાં, અહીંયા એની અંદરના સ્ટેટમેન્ટ્સ એક્ઝિક્યુટ કરશે. એ એક્ઝિક્યુટ થયા પછી જેવું ફંક્શન પૂરું થશે એટલે પાછું કર્સર રિટર્ન થશે. ક્યાં રિટર્ન થશે? જ્યાંથી ફંક્શન કોલ થયું હતું એના પછીના સ્ટેટમેન્ટ પર એટલે અહીંયા આવશે. પછી આ પ્રિન્ટ થશે અને પછી ગેટ ch અને પછી પ્રોગ્રામ પૂરો થશે. આ રીતે ફંક્શન તમારે ડિક્લેર કરવાનું, ફંક્શન તમારે કોલ કરવાનું અને ફંક્શન તમારે ડિફાઇન કરવાનું. આને કહેશું ફંક્શન ડેફિનેશન અથવા બોડી. તો આ 3 પાર્ટ તમારે ફંક્શનના લખવાના થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ફંક્શન વિશે થોડી થિયરી સમજ્યા, ત્યારબાદ એક સિમ્પલ ફંક્શન ક્રિએટ કરીને સમજ્યા. ફંક્શનના 3 પાર્ટ વિશે આપણે જોયું, ડિક્લેરેશન, કોલિંગ અને ડેફિનેશન. નેક્સ્ટ વિડીયોમાં આપણે યુઝર ડિફાઇન ફંક્શનની 4 ટાઈપ વિશે સમજશું. ધન્યવાદ.